નમસ્કાર મિત્રો, હું ઇમદાદ ગોરી આપનું આજના વિડીયોમાં સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયોનો વિષય છે કે ઘરમાં ક્યાં લગાડવી જોઈએ ઘડિયાળ. ઘરમાં ઘડિયાળ હંમેશા પૂર્વ અથવા ઉત્તરની બાજુ લગાડવી જોઈએ. જો એ શક્ય ન હોય તો પશ્ચિમમાં પણ લગાવી શકાય, પરંતુ ઘડિયાળને કદી દક્ષિણ દિશામાં લગાડવી ન જોઈએ. ઘરમાં લગાડવામાં આવતી ઘડિયાળ ગોળ કે અંડાકાર હોય તો સારું, ઘડિયાળ ફરતા કાંટાવાળી સારી, ડિજિટલ ઘડિયાળ કરતાં. ઘડિયાળમાં હળવું ધીમું મીઠું સંગીત વાગતું હોય તો વધારે સારું. ઘડિયાળની ફ્રેમ કે કાચ તૂટેલા ન હોવા જોઈએ. ઘડિયાળ બંધ થાય એટલે તરત ઉતારી લેવી અને શરૂ કરી દેવી. ઘડિયાળ સાફ રાખવી, તેના પર ધૂળ કે કચરો ન હોય તેનું ખાસ ધ્યાન રાખવું. ઘડિયાળને મુખ્ય દરવાજાની ઉપર ન લગાડવી જોઈએ. ઘડિયાળની સાઈઝ મોટી હોય તો વધુ સારું. ઘડિયાળ સમય કરતાં પાછળ ન ચાલતી હોવી જોઈએ. એને 5-10 મિનિટ આગળ રાખી શકાય, પરંતુ પાછળ ન રહે તે ખાસ જોવું. ઘડિયાળના અંકો સીધા હોય તે જોવું. આડાઅવળા અંકોવાળી ઘડિયાળ ન લગાડવી. ત્રિકોણ આકારની ઘડિયાળનો પણ ઉપયોગ કરવો નહીં. ઘડિયાળ પેન્ડુલમવાળી હોય તો તે શ્રેષ્ઠ. ઘડિયાળ સૂતી વખતે માથાની ઉપર ન આવે તે જોવું. ઘડિયાળને ઓશિકાની નીચે પણ ન રાખવી. ઘરમાં જેટલી ઘડિયાળ હોય તે બધામાં એક સરખો ટાઈમ બતાવે એ બાબત ખાસ યાદ રાખવી. આપણી ચેનલના તમામ વ્યુઅર્સનો ખૂબ ખૂબ આભાર. આપણી ચેનલ ખૂબ પ્રગતિ કરી રહી છે, તો વધુ ને વધુ આપણા વિડીયો શેર કરો અને સબસ્ક્રાઇબ કરાવો. જેટલા વધારે સબસ્ક્રાઇબર હશે એટલા વધારે લોકોને આપણા વિડીયો પહોંચશે અને એટલા વધારે લોકો ખુશ અને આનંદમાં રહેશે.